નમસ્કાર 11 વાગ્યાના સમાચાર સાથે હું છું હિના। સૌથી પહેલા બુલેટિનમાં વાત કરવી છે સિરપ કાંડથી રાજ્યમાં ખળભળાટ વિશે। તો ખેડાના બિલોદરા સિરપકાંડમાં 5ના મોત કેસમાં હવે વધુ એક વ્યક્તિ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે। વેન્ટિલેટર પર મહેમદાબાદના સોજાલીનો વિપુલ નામનો યુવક જે 22 વર્ષીય વિપુલ સોઢાએ નશીલી સિરપનું સેવન કર્યું હતું। આરોપી જે આ સિરપનું સેવન કર્યું હતું જેની તબિયત ખરાબ છે। આયુર્વેદિક સિરપની ઝેરી અસર થતાં તેને હોસ્પિટલ ખસેડાયો હતો। વિપુલ બિલોદરા સ્થિત મામાના ઘરે ગરબા જોવા આવ્યો હોવાની વિગતો છે અને આજે સમગ્ર સિરપ કાંડ થયો છે તેમાં આરોપી તો ઝડપાઈ ગયા છે, પરંતુ હજુ એક વ્યક્તિ છે જે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે અને આ વ્યક્તિ હાલ વેન્ટિલેટર પર છે અને મહેમદાબાદના સોજાલીનો વિપુલ નામનો આ યુવક છે। 22 વર્ષીય વિપુલ સોઢાએ નશીલી સિરપનું સેવન કર્યું હતું। આયુર્વેદિક સિરપની ઝેરી અસર થતાં તેને હોસ્પિટલ ખસેડાયો છે અને હાલ આ વ્યક્તિ જે વેન્ટિલેટર પર છે વિપુલ બિલોદરા સ્થિત મામાના ઘરે ગરબા જોવા આવ્યો હતો તેવી વિગત। તો 22 વર્ષીય વિપુલ સોઢાએ પણ નશીલી સિરપનું સેવન કર્યું હતું અને હાલ તે પણ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે, વેન્ટિલેટર પર છે। આયુર્વેદિક સિરપની આડમાં જે નશાનો કારોબાર ચાલ્યો હતો તેમાં અનેકોના પરિવાર વિખેરાઈ ગયા છે। ત્યારે વિપુલ જે છે મામાના ઘરે ગરબા જોવા આવ્યો હતો અને ત્યારે તે સમય દરમિયાન તેને આ નશીલી સિરપનું સેવન કર્યું હતું અને હજુ એક આ વ્યક્તિ જે વેન્ટિલેટર પર છે। સિરપ કાંડમાં સામે આવ્યો સૌથી ચોંકાવનારો ખુલાસો। જી હા, બિલોદરા સિરપ કાંડના વડોદરા કનેક્શનનો ઘટસ્ફોટ થયો છે, જ્યાં આરોપી યોગેશ સિંધીએ વડોદરાના 2 ઈસમો પાસેથી સિરપ ખરીદી હતી। નીતિન કોટવાણી અને ભાવેશ સેવકાણી પાસેથી ખરીદ્યો હતો 2 બોક્સ સિરપનો જથ્થો। પ્રત્યેક બોક્સમાં 50 નંગ લેખે 100 સિરપની બોટલની ખરીદી કરી હતી। આરોપી નારાયણના ભાઈ ઈશ્વર સોઢાની કરિયાણાની દુકાનમાં વેચાણ થતું હતું। બિલોદરામાં ₹130 ભાવે કાલ મેઘાસવ સિરપનું વેચાણ કરવામાં આવતું હતું। કરિયાણાના દુકાનદાર ઈશ્વર સોઢાએ 100માંથી 95 બોટલ વેચી મારી હતી। 3ના મોતની જાણ થતાં શેઢી નદીમાં ઈશ્વર સોઢાએ ઢોળી દીધી હતી સિરપની બોટલ તેવી વિગતો છે। નડિયાદ ગ્રામ્ય પોલીસ મથકે 5 આરોપી વિરુદ્ધ ગુનો દાખલ થયો છે। નડિયાદના યોગી સિંધી પાસેથી બિલોદરા ગામના કિશોર સોઢાએ મોટા પ્રમાણમાં ડુપ્લિકેટ ઔષધીય સિરપનો જથ્થો ખરીદ્યો હતો। મહત્વની બાબત એ છે કે જે જથ્થો ખરીદ્યો હતો તેમાંથી દેવ દિવાળીના દિવસે મોટા પ્રમાણમાં લોકોએ ખરીદીને તેનું સેવન કર્યું હતું, જેમાંથી 5 લોકોના મોત થવાને કારણે કિશોર સોઢા દ્વારા જે પોતાની પાસે પડેલી બોટલો હતી તે આ શેઢી નદીમાં જ ફેંકી દીધી હતી। મહત્વની બાબત એ છે કે સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે અને આગામી સમયની અંદર કિશોર સોઢા અને સિંધીને સાથે રાખી પોલીસ દ્વારા નદીની અંદર પણ તપાસ હાથ ધરાનાર છે। ધર્મેન્દ્ર કપાસી, TV9। તો સિરપ કાંડના વોન્ટેડ આરોપીને લઈને TV9 પર સૌથી મોટો ખુલાસો। વોન્ટેડ આરોપી નીતિન કોટવાણીના ગુનાહિત ઇતિહાસનો ખુલાસો થયો છે। 2 વર્ષ અગાઉ વડોદરા PCBના હાથે ઝડપાઈ ચૂક્યો છે નીતિન કોટવાણી। સિરપની બોટલમાં દારૂના કેસમાં વડોદરા PCBએ ધરપકડ કરી હતી। ભુજની મધ્યસ્થ જેલમાં પાસા હેઠળ નીતિન કોટવાણીને ધકેલાયો હતો। સિરપની આડમાં દારૂ બનાવતી ફેક્ટરીનો PCBએ અગાઉ પર્દાફાશ કર્યો હતો। અગાઉ મિથેનોલ મિશ્રિત સેનિટાઈઝર બનાવવાનો પણ ગુનો દાખલ છે। સંવાદદાતા યુનુસ ગાઝી વધુ વિગત આપી રહ્યા છે। યુનુસ, પૂરી વિગત। નીતિન કોટવાની અને ભાવેશ સેવકાણી કે જે હાલનો જે સિરપ કાંડ છે તેમાં 2 આરોપી તરીકે નડિયાદ પોલીસે જે એફઆઈઆરમાં નામ નોંધ્યા છે તે બંને ભૂતકાળની અંદર વડોદરા પોલીસના ચોપડે ચડી ચૂક્યા છે અને નીતિન કોટવાની છે તે સૌપ્રથમ 2021માં નકલી સેનેટાઈઝર બનાવવાની ફેક્ટરીના ગુનામાં ઝડપાયો હતો। ગોરવા વિસ્તારની અંદર તેને ફેક્ટરી ઊભી કરી હતી અને નકલી સેનેટાઈઝર બનાવવામાં આવતું હતું। કોરોના કાર હતો અને લોકોને ઠગી લેવા માટેનું આ કારસ્તાન રચ્યું હતું। મોટા પ્રમાણમાં અહીં ઉત્પાદન કરવામાં આવતું હતું અને સેનેટાઈઝર રાજ્યભરમાં તે પહોંચાડવામાં આવતું હતું। આ અંગે PCBએ દરોડો પાડીને કાર્યવાહી કરી હતી। ત્યારબાદ
એક બિશ્નોઈ ગેંગના સાગરીતો હતા. તેઓ નકલી દારૂ બનાવવાની જે મામલો હતો તે અંતર્ગત તેઓની ધરપકડ કરવામાં આવી હતી. બિશ્નોઈ ગેંગ સાથે સંકળાયેલા જે લોકો હતા તેઓ નકલી દારૂ બનાવતા હતા. ભજનલાલ બિશ્નોઈ તથા હનુમાન બિશ્નોઈની પૂછપરછમાં આ નીતિન કોટવાની, ભાવેશ સેવકાની અને સુનિલ પાડિયાની નામના જે ઈસમો હતા તેઓના નામ ખોલ્યા હતા અને ત્યારબાદ તેઓ વિરુદ્ધ આ અંગે પણ કાર્યવાહી કરવામાં આવી હતી. નકલી દારૂ બનાવવો અને આયુર્વેદિક સિરપ તેને ભરીને નકલી દારૂ રાજ્યભરમાં પહોંચતો કરવાનું જે ષડયંત્ર હતું તે 2021-22માં વડોદરા પીસીબી પોલીસ દ્વારા તેનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. તેઓની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી અને રાજ્યભરની પોલીસને આ તમામ તત્વો વિરુદ્ધ અને જે બ્રાન્ડનો અને જે પ્રકારનો આયુર્વેદિક સિરપ બનાવવામાં આવતા હતા તે અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા અને આ અંગે કાર્યવાહી કરવા માટે પણ જે તે સમયે જણાવવામાં આવ્યું હતું. જો વડોદરા પોલીસની તે ચેતવણીને અનુસરીને નડિયાદ પોલીસે આ અંગે કાર્યવાહી જારી રાખી હોત તો કદાચ આ કમનસીબ સિરપકાંડ ન સર્જાયો. જો કે હવે નીતિન કોટવાની અને ભાવેશ સેવકાની વિરુદ્ધ ગુનો દાખલ થયો છે અને તેઓની શોધખોળ શરૂ કરવામાં આવેલી છે. બંને વિરુદ્ધ ભૂતકાળની અંદર અન્ય આ પ્રકારના ગુનાઓ નોંધાયેલા હોવાની પણ વિગતો મળી રહી છે, પરંતુ હવે તપાસનો વિષય બિલકુલ એ યુનુસ, છે એટલે કે આ બંને આરોપીની ધરપકડ કરવામાં તો આવી છે, પરંતુ સાથે સાથે અન્ય કેટલા લોકો સમગ્ર સિરપ કાંડમાં સંડોવાયેલા છે તે હવે તપાસનો વિષય રહેશે. સાથે વડોદરાની ગોરવા પોલીસે આરોપી નીતિન કોટવાણીની ધરપકડ કરી લીધી છે. 1 વર્ષ અગાઉ રાજકીય પક્ષમાં જોડાયો હતો 2 ગુનાનો આરોપી નીતિન.